Hello everyone, myself Sonali Nayak, lecturer in Computer Engineering Department from Vallabhudi Polytechnic College, Navsari. Today we start VB.NET subject. Its subject code is 3340704. In previous lecture, we have already completed Unit 1. Now today in VB.NET subject, today we are going to start the new unit, that is Unit 2. Introduction to Windows Common Controls. Now in this unit we have covered these four topics, that is working with ફોર્મની અંદર આવશે એની પ્રોપર્ટીઝ, મેથડ અને ઇવેન્ટ. Then second topic is differentiate procedure oriented, object oriented and event driven programming. Already procedure oriented એટલે કે POP OOP તમે already સ્ટડી કરી ચૂક્યા છો. VB.NET જે છે એ ઇવેન્ટ ડ્રિવન પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. તો એ ત્રણે ત્રણનો ડિફરન્સ આપણે જોવાનો છે. ત્યાર પછી ઇનપુટ બોક્સ અને મેસેજ બોક્સ. ઇનપુટ બોક્સ એટલે કે જ્યારે તમે કોઈ વસ્તુ પરફોર્મ કરતા હોય અને મેસેજ આવે, કોઈ ઇનપુટ કરાવવાનું હોય યુઝર પાસેથી, રાઈટ, ત્યાર પછી તમે એન્ટર કરો અને ત્યાર પછી તમે ઓકે બટન ઉપર ક્લિક કરો, તો એવું બોક્સ તમારે બનાવવું હોય તો એ ઇનપુટ બોક્સ કહેવાય. તો એ કેવી રીતે બનાવવામાં આવે એ આપણે આ ચેપ્ટરની અંદર જોઈશું. ત્યાર પછી છે મેસેજ બોક્સ. વોટ ઇઝ મેસેજ બોક્સ? કે તમે કંઈક પ્રોગ્રામ કરતા હોય, કંઈક પરફોર્મ કરતા હોય તો એરર આવે ત્યારે એક ચોરસ બોક્સ આવી જાય, બરાબર, તો એ મેસેજ બોક્સ કહેવાય એને. તો એ મેસેજ બોક્સ કેવી રીતે બને એ આપણે જોઈશું આ યુનિટમાં. નાવ લાસ્ટ ટોપિક ઇઝ વર્કિંગ વિથ કોમન ટૂલ બોક્સ કંટ્રોલ. જે કંટ્રોલ્સની વાત કરવાના છે એ કંટ્રોલ્સમાં છે લેબલ એન્ડ બટન, ટેક્સ્ટ બોક્સ, ન્યુમેરિક અપડાઉન, ચેક બોક્સ, રેડિયો બટન અને ગ્રુપ બોક્સ. આટલા જે કંટ્રોલ, જે બેઝિક કંટ્રોલ જે છે એ કંટ્રોલ્સ વિશે આપણે આ યુનિટની અંદર વાત કરીશું. નાવ નેક્સ્ટ, so today we are covered different types of today we are covered these two topics, working with common control for Windows application and difference between OOP, POP and event driven programming language. So વર્કિંગ વિથ કોમન કંટ્રોલ ફોર વિન્ડોઝ એપ્લિકેશન. તો આ જે કંટ્રોલ છે એ કંટ્રોલ કેવી રીતે યુઝ કરવાના એના વિશે આપણે પ્રેક્ટિકલી થોડુંક જોઈએ. તો વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર અત્યાર સુધી આપણે જે વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર કોન્સોલ એપ્લિકેશન જોઈ, ન્યૂ પ્રોજેક્ટમાંથી આપણે શું કરતા હતા, કોન્સોલ એપ્લિકેશન ઓપન કરતા હતા. હવે એ કોન્સોલ એપ્લિકેશન આપણે ખાલી લૂપ, એરે અને ઓપરેટરના જે પ્રોગ્રામ જોઈએ એના માટે જ ખાલી આપણે કોન્સોલ એપ્લિકેશન યુઝ કરવાની છે. હવે સેકન્ડ યુનિટથી આપણું ઓરિજિનલ .NET સ્ટાર્ટ થાય છે. તો એ .NETમાં આપણે વિન્ડોઝ ફોર્મ બનાવવાના છે, બરાબર, વિન્ડોઝ એપ્લિકેશન બનાવવાની છે. તો એના માટે યુઝ થશે વિન્ડોઝ ફોર્મ એપ્લિકેશન. અહીંયા છે વિન્ડોઝ ફોર્મ એપ્લિકેશન, બરાબર. બાકી જેવું જ આપણે કોન્સોલ એપ્લિકેશન ઉપર ક્લિક કરતા અહીંયાથી નામ ચેન્જ કરતા હતા, સેમ એ જ વસ્તુ છે કે વિન્ડોઝ ફોર્મ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને નામ આવી જશે વિન્ડોઝ એપ્લિકેશન 1, બરાબર. તમે અહીંયાથી પણ નામ ચેન્જ કરી શકો છો, અધરવાઇઝ તમે અંદરથી જે મેં તમને આગળ પણ બતાવેલું કે સોલ્યુશન એક્સપ્લોરરમાંથી પણ તમે નામ ચેન્જ કરી શકો છો. તો સેમ વસ્તુ તમે અહીંયા પણ કરી શકો છો. તો વિન્ડોઝ ફોર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરીને તમે ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે એક પેજ ઓપન થશે, રાઈટ. હવે તમે અહીંયા જોઈ શકો છો, તો આ જે અહીંયા જે દેખાય છે એ તમારું ફોર્મ છે, બરાબર. આ ફોર્મની અંદર આપણે ડિઝાઇન કરવાનું છે. જે બી આપણે કોઈ પ્રોગ્રામ કરશું, જે એપ્લિકેશન બનાવશું એ આ ફોર્મની અંદર આપણે ડિઝાઇન કરવાનું છે. ત્યાર પછી અહીંયા છે આ જે છે એ સોલ્યુશન એક્સપ્લોરર છે, બરાબર. એ તમને ખ્યાલ છે જ, મેં તમને પ્રીવિયસ જ્યારે આપણે કોન્સોલ એપ્લિકેશનના પ્રોગ્રામ કરેલા હતા ત્યારે પણ મેં તમને બતાવેલું હતું, રાઈટ. તો એ રીતે આ સોલ્યુશન એક્સપ્લોરર. ત્યાર પછી જે આ ફોર્મ છે એ ફોર્મની અહીંયા જો અહીંયા પ્રોપર્ટીઝ એવું લખેલું છે, બરાબર. તો એ આ પ્રોપર્ટીઝ છે. ત્યાર પછી અહીંયા જે તમને લેફ્ટ હેન્ડ સાઈડ પર દેખાય છે એ છે ટૂલ બોક્સ. તો આ ટૂલ બોક્સની અંદર ઘણા બધા કંટ્રોલ્સ છે. તો આ કંટ્રોલ્સ આપણે યુઝ કરીને એપ્લિકેશન બનાવશું. તો અત્યાર સુધી તમે કેવું તમે બધા ફર્સ્ટ સેમેસ્ટરની અંદર HTML તમે ભણીને આવ્યા છો. તો HTMLમાં તમારે કેવું કે જ્યારે ટેક્સ્ટ બોક્સ લેવું હોય, કોઈ ચેક બોક્સ લેવું હોય, રેડિયો બટન લેવું હોય તો તમારે આખું કોડિંગ લેવું પડતું હતું, આખું કોડિંગ લખવું પડતું હતું.
પણ અહીંયા VB.NET ની અંદર વસ્તુ બહુ જ ઇઝી છે કે તમારે જે બી કોઈ કંટ્રોલ જોઈતો હોય, ધારો કે બટન હોય, ચેકબોક્સ હોય, રાઈટ, કે રેડિયો બટન હોય, ટેક્સ્ટ બોક્સ હોય, સિમ્પલ તમારે ખાલી અહીંયાથી ડ્રેગ એન્ડ ડ્રોપ જ કરવાનું છે કે આ બટન હોય તો ખાલી તમારે ડ્રેગ એન્ડ ડ્રોપ કરીને અહીંયા બહુ ઇઝી છે, એના માટે આખું કોડિંગ લખવાની જરૂર પડતી નથી, બરાબર. તો જે સેકન્ડ યુનિટમાં જે બેઝિક કંટ્રોલ આપણે જોવાના છે, બેઝિક કંટ્રોલ કયા છે તે કંટ્રોલની આપણે આજે વાત કરીશું. તો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ, લેબલ. વોટ ઇઝ લેબલ? ડિસ્પ્લે ડિસ્ક્રિપ્ટિવ ઇન્ફોર્મેશન. એટલે કે તમે ફોર એક્ઝામ્પલ જો હું આપું તો તમે બધા ફેસબુક યુઝ કરો છો, બરાબર, ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો, તો એની અંદર જ્યારે બી આપણે લોગિન કરવા માટે યુઝર નેમ પૂછે, પાસવર્ડ પૂછે, રાઈટ. તો અહીંયા કેવું યુઝર નેમ હોય, પછી એની બાજુમાં આવી રીતે ટેક્સ્ટ બોક્સ આપેલું હોય, બરાબર. તો આ જે અહીંયા યુઝર નેમ જે લખેલું હોય, તમે એના ઉપર ક્લિક કરો તો કંઈ પણ વસ્તુ પરફોર્મ નહીં થાય, બરાબર. એટલે કે એ ડિસ્ક્રિપ્ટિવ ઇન્ફોર્મેશન છે, સ્ટેટિક છે, કે એના ઉપર કંઈ બી ક્લિક કરો તો કોઈ વસ્તુ પરફોર્મ થવાની નથી. તો એ રીતનું જે સ્ટેટિક વસ્તુ જો આપણે આપણા ફોર્મની અંદર રાખવું હોય તો એના માટે શું યુઝ થશે? લેબલનો યુઝ થશે, રાઈટ. ત્યાર પછી સેકન્ડ છે લિંક લેબલ. લિંક લેબલ નામ પરથી ખ્યાલ આવી જશે. અ લેબલ ધેટ કન્ટેન્સ હાઇપરટેક્સ્ટ ધેટ લિંક્સ ટુ એન ઓબ્જેક્ટ ઓર વેબ પેજ વેન ક્લિક. એટલે કે જે લિંક લેબલનો યુઝ કરીશું થાય કે આપણે એના ઉપર ક્લિક કરીએ તો બીજું કોઈ ઓબ્જેક્ટ ઓપન થાય કાં તો કોઈ બીજું પેજ ઓપન થાય, તો એના માટે હાઇપર લિંક જો આપણે આપવી હોય તો એના માટે શોનો યુઝ થશે? લિંક લેબલનો. ત્યાર પછી થર્ડ કંટ્રોલ છે બટન. બટન એવરીબડી નોઝ અબાઉટ બટન્સ. સો પરફોર્મ એન ઓપરેશન વેન ક્લિક. એટલે કે આપણે ઓકે બટન રાખીએ, કેન્સલ બટન રાખીએ, બરાબર, રીસેટ બટન રાખીએ, રીસ્ટાર્ટ બટન, એવી રીતે ફોર્મમાં કોઈ પણ બટન્સ આપણે રાખવા હોય કે જેના ઉપર આપણે ક્લિક કરીને કોઈ વસ્તુ પરફોર્મ થાય તો એના માટે કયું કંટ્રોલ યુઝ થશે? બટન કંટ્રોલ. ત્યાર પછી છે ટેક્સ્ટ બોક્સ. વોટ ઇઝ ટેક્સ્ટ બોક્સ? લેટ્સ ધ યુઝર એન્ટર ઓર મોડિફાઈ અ વેલ્યુ. એટલે મેં તમને અહીંયા કીધું એમ કે આપણે જ્યારે બી કોઈ ફોર્મ હોય તો એનામાં યુઝર નેમ, તો બાજુમાં જે આ બોક્સમાં જે આપણે યુઝર નેમ લખે, પાસવર્ડ હોય તો પાસવર્ડ લખીએ, તો એક શામાં લખે? ટેક્સ્ટ બોક્સની અંદર લખે, બરાબર. તો એ રીતનું ફોર્મમાં જો આપણે ટેક્સ્ટ બોક્સ યુઝ કરવું હોય તો કયું કંટ્રોલ યુઝ થશે? ટેક્સ્ટ બોક્સ કંટ્રોલ યુઝ થશે. ઓકે. નેક્સ્ટ છે મેનુ સ્ટ્રીપ. મેનુ સ્ટ્રીપ એટલે શું? કે ફોર એક્ઝામ્પલ આપણે જ્યારે વર્ડ ઓપન કરીએ તો ઉપર મેનુ બતાવેલા હોય કે ફાઇલ મેનુ છે, એડિટ મેનુ છે, વ્યૂ મેનુ છે. તો એ જ રીતે આપણે પણ આપણા વિન્ડોઝ ફોર્મ એપ્લિકેશનમાં જો કોઈ મેનુ રાખવા હોય તો આપણે કયું કંટ્રોલ યુઝ કરી શકીએ? મેનુ સ્ટ્રીપ. ડિસ્પ્લે અ મેનુ ફ્રોમ વિચ ધ યુઝર કેન સિલેક્ટ ઓપરેશન્સ, રાઈટ. ત્યાર પછી છે ચેકબોક્સ. યુ ઓલ નો અબાઉટ ચેકબોક્સ બિકોઝ તમે HTML ની અંદર ચેકબોક્સ, રેડિયો બટન એ બધું કર્યું જ છે, બરાબર. તો એ રીતનું તમારે ફોર્મમાં ચેકબોક્સ યુઝ કરવા હોય તો ચેકબોક્સ કંટ્રોલનો યુઝ કરી શકો છો. ટર્ન્સ એન્ડ ઓપ્શન ઓન ઓર ઓફ. ઓકે. ત્યાર પછી છે ગ્રુપ બોક્સ. ગ્રુપ્સ કંટ્રોલ એટલે કે એક કરતાં વધારે તમારે કંટ્રોલનો યુઝ કરીને ગ્રુપમાં તમારે કરવું હોય તો તમે ગ્રુપ બોક્સનો યુઝ કરી શકો છો. એટલે ગ્રુપ બોક્સની અંદર તમે એક કરતાં વધારે કંટ્રોલનો યુઝ કરી શકો છો. તો એના માટે ગ્રુપ બોક્સ કંટ્રોલ યુઝ થશે. નાઉ નેક્સ્ટ રેડિયો બટન, બરાબર. મેં તમને કીધું એમ ચેકબોક્સ, રેડિયો બટન તમને બધાને ખબર જ છે. નોર્મલી તમે જ્યારે બી ફોર્મ બનાવતા હોય તો ધારો કે તમે તમારી ઇન્ફોર્મેશનનું ફોર્મ બનાવીએ તો તમે હોબીઝ માટે શાનો યુઝ કરો? ચેકબોક્સનો યુઝ કરો, બિકોઝ એમાં મલ્ટીપલ તમે ટીક માર્ક કરી શકો છો, રાઈટ. હવે રેડિયો બટનનો યુઝ નોર્મલી આપણે જોયું હોય તો જેન્ડર આપણે જ્યારે લખીએ કે મેલ છે, ફિમેલ છે, બરાબર. તો એમાં કેવું હોય કે તમે એકવાર તમે ક્લિક કરો એક બટન ઉપર એટલે બીજું ઓટોમેટિકલી ઓફ થઈ જાય. તો અહીંયા એ જ લખ્યું છે કે ટર્ન એન ઓપ્શન ઓન ઓર ઓફ ઇફ 2 or more radio buttons are in a group box or panel. Turning one on turns the others off. એટલે કે એક પર તમે ક્લિક કરો એટલે બીજું ઓટોમેટિકલી ઓફ થઈ જશે, બરાબર. આ ડિફરન્સ છે ચેકબોક્સ અને રેડિયો બટનની અંદર. ત્યાર પછી છે પિક્ચર બોક્સ. ડિસ્પ્લે ગ્રાફિક ઇમેજીસ. એટલે કે આપણે ઇમેજીસ આપણા ફોર્મની અંદર બતાવી હોય તો આપણે કયું કંટ્રોલ યુઝ કરી શકીએ? પિક્ચર બોક્સ, બરાબર. ત્યાર પછી નેક્સ્ટ છે પેનલ. ડિફાઇન્સ એરિયા ઓફ અ ફોર્મ. પેનલ એટલે શું? કે આપણે કોઈ વસ્તુને અલગ રીતે ડિફાઇન કરવી હોય, બરાબર, તો એના માટે પેનલનો યુઝ થશે. ત્યાર પછી ડેટા ગ્રીડ વ્યૂ. ડિસ્પ્લે ડેટા ઇન અ રો એન્ડ કોલમ્સ ફોર્મેટ એન્ડ લેટ્સ ધ યુઝર એડ, મોડિફાઈ એન્ડ ડિલીટ રોઝ. ડેટા ગ્રીડ વ્યૂ એટલે શું? કે જો આપણા કોઈ બી ડેટા હોય તો એ ડેટાને આપણે રો કે કોલમના ફોર્મેટમાં મૂકવા હોય, ત્યાર પછી યુઝરને એડ કરી શકે, મોડિફાઈ કરી શકે અને ડિલીટ પણ કરી શકે. તો એ રીતનું તમારે ફોર્મમાં બતાવવું હોય તો આ ડેટા ગ્રીડ વ્યૂ કંટ્રોલનો યુઝ કરી શકો છો.
ત્યાર પછી છે લિસ્ટ બોક્સ. ડિસ્પ્લે અ લિસ્ટ ધેટ ધ યુઝર કેન સિલેક્ટ ફ્રોમ. એટલે કે તમને એક લિસ્ટ બતાવે તો એ લિસ્ટમાંથી તમે સિલેક્ટ કરી શકો. તેનામાં એવું જો તમારે બતાવવું હોય તો લિસ્ટ બોક્સ કંટ્રોલનો યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ તમે આવું જોયું હશે કે આ રીતનું લિસ્ટ બોક્સ હોય, પછી અંદર ઓલરેડી બધી ડેટા આપેલા છે, પછી એમાંથી તમે કોઈ પણ એક સિલેક્ટ કરો, બરાબર. તો એ રીતનું તમારે ફોર્મમાં બતાવવું હોય તો લિસ્ટ બોક્સ કંટ્રોલનો યુઝ કરી શકો છો. ત્યાર પછી છે પ્રોગ્રેસ બાર. ઇન્ડિકેટ્સ ધ પ્રોગ્રેસ ઓફ એન ઓપરેશન. now પ્રોગ્રેસ બાર એટલે શું કે તમે જ્યારે ફોર એક્ઝામ્પલ કે તમે પેનડ્રાઈવમાંથી કોઈક વસ્તુ કોપી કરો છો, બરાબર. તો કોપી કરતા હોય ત્યારે તમને આ રીતનું એક પ્રોસેસ બતાવે કે ગ્રીન આ રીતનું અહીંયા આ રીતની પ્રોસેસ થતી બતાવે, બરાબર. તો એ પ્રોસેસ બાર તમારે જો તમારા ફોર્મની અંદર બતાવો કે પ્રોગ્રેસ થતું બતાવવું હોય તો તમે પ્રોગ્રેસ બાર કંટ્રોલનો યુઝ કરી શકો છો. નાઉ નેક્સ્ટ, checked list box. Display a list that user can select from. A check mark can display next to items that have been selected. હવે ચેક લિસ્ટ બોક્સ એટલે શું? આગળ આપણે જોયું, કયું જોયું? લિસ્ટ બોક્સની વાત કરી, બરાબર, કે લિસ્ટ આપેલું એમાંથી આપણે સિલેક્ટ કરી શકીએ. જ્યારે હવે ચેક લિસ્ટ બોક્સ એટલે શું કે આ રીતનું આગળ ચેક માર્કનું ઓપ્શન હોય અને બાજુમાં લિસ્ટ આપેલું હોય. આ રીતનું ચેક માર્ક હોય, અહીંયા લિસ્ટ હોય, તો આપણે એમાંથી આવી રીતે ટિક માર્ક કરીને સિલેક્ટ કરી શકીએ. તો એ રીતનું જો તમારે તમારા ફોર્મમાં મૂકવું હોય તો ચેક લિસ્ટ બોક્સનો યુઝ કરી શકો છો. ત્યાર પછી છે કોમ્બો બોક્સ. કોમ્બો બોક્સ શું છે? લેટ્સ ધ યુઝર એન્ટર અ વેલ્યુ ઓર સિલેક્ટ એન આઇટમ ફ્રોમ અ લિસ્ટ. એટલે કે કોમ્બો બોક્સ એટલે શું કે એક તો તમે લિસ્ટમાંથી સિલેક્ટ કરી શકો છો. ધારો કે માની લો કે આ રીતનું લિસ્ટ અંદર આપેલું છે તો એમાંથી પણ સિલેક્ટ કરી શકો છો. અધરવાઇઝ અહીંયા ટેક્સ્ટ બોક્સ જેવું આપેલું તમે અંદર લખી પણ શકો. બંને વસ્તુઓ તમે કરી શકો એટલે એને કહેવાય કોમ્બો બોક્સ. તો એ રીતનું તમારે ફોર્મની અંદર બતાવવું હોય તો કોમ્બો બોક્સ કંટ્રોલનો યુઝ કરી શકો છો. નેક્સ્ટ છે ઇમેજ લિસ્ટ. કન્ટેન્સ વન ઓર મોર ઇમેજીસ ફોર યુઝર વિથ અધર કંટ્રોલ્સ. એટલે કે બીજા કંટ્રોલ્સમાંથી તમારે એક કરતાં વધારે ઇમેજીસ ડિસ્પ્લે કરાવવી હોય ફોર્મમાં તો તમે ઇમેજ લિસ્ટનો યુઝ કરી શકો છો. નાઉ નેક્સ્ટ, હેલ્પ પ્રોવાઈડર. તો બધાને ખબર જ છે કે હેલ્પ F1 કીનો યુઝ થાય. તો અહીંયા આ રીતે તમે હેલ્પ પ્રોવાઈડર જો ફોર્મની અંદર મૂકવું હોય કોઈ પર્ટિક્યુલર કંટ્રોલ માટે કે કંઈ માટે હેલ્પ તમારે મૂકવી હોય ફોર્મમાં તો તમે હેલ્પ પ્રોવાઈડરનો યુઝ કરી શકો છો. એક્સપોઝિસ કંટ્રોલ પ્રોપર્ટીઝ ફોર પ્રોવાઇડિંગ હેલ્પ ઇન્ફોર્મેશન. નાઉ નેક્સ્ટ, ટૂલ ટિપ્સ. ટૂલ ટિપ્સ એટલે શું? નોર્મલી આપણે જ્યારે વર્ડ યુઝ કરીએ કે એક્સેલ યુઝ કરીએ તો ઉપર જ્યારે બધા ખબર સેવ ઓપ્શન આપેલું હોય, પેસ્ટ હોય, કોપી હોય, તો આપણે જ્યારે કંટ્રોલ એની ઉપર લઈ જઈએ તો નીચે લખાઈને આવે કોપી, સેવ, એવી રીતે, બરાબર. તો એ જ રીતનું જો તમારે કોઈ કંટ્રોલ માટે ટૂલ ટિપ્સનો યુઝ કરવો હોય, બરાબર. ડિસ્પ્લે ઇન્ફોર્મેશન વેન ધ યુઝર મૂવ્સ ધ પોઇન્ટર ઓવર એન એસોસિએટેડ કંટ્રોલ. એટલે કે એ કંટ્રોલ ઉપર જ્યારે આપણે પોઇન્ટર મૂવ્સ કરીએ ત્યારે નીચે લખાઈને આવે એવું જો તમારે ફોર્મમાં બતાવવું હોય તો ટૂલ ટિપ્સ કંટ્રોલનો યુઝ કરી શકો છો. નેક્સ્ટ વન ઇઝ ટૂલ સ્ટ્રીપ. નાઉ વોટ ઇઝ ટૂલ સ્ટ્રીપ? ડિસ્પ્લે અ ટૂલ બાર ઓન ફોર્મ. એટલે કે કંઈક આપણે એક્સ્ટ્રા એડ કરવું હોય આપણા ફોર્મની અંદર તો ટૂલ સ્ટ્રીપ મેનુનો યુઝ કરી શકાય છે. નાઉ નેક્સ્ટ, context menu strip. What is context menu strip? Display a shortcut menu when the user right clicks the associated control. એટલે કે ફોર એક્ઝામ્પલ આપણે જ્યારે વર્ડમાં કંઈક લખ્યું હોય અને આપણે હું સિલેક્ટ કરીએ જ્યારે રાઇટ ક્લિક કરું તો રાઇટ ક્લિક કરીએ તો આપણે કેવું કટ, કોપી, પેસ્ટ એવા ઓપ્શન બતાવે, રાઈટ. તો એ જ રીતે જ્યારે કોઈ આપણા ફોર્મની અંદર કોઈ કંટ્રોલ ઉપર હું રાઇટ ક્લિક કરું અને શોર્ટકટ મેનુ મને જોઈતું હોય, શોર્ટકટ મેનુ જો મારે પ્રોવાઈડ કરવું હોય તો હું કયા મેનુનો યુઝ કરી શકું? કોન્ટેક્ટ મેનુ સ્ટ્રીપ કંટ્રોલનો યુઝ કરી શકું છું, રાઈટ. ત્યાર પછી છે સ્ટેટસ સ્ટ્રીપ. એટલે કે ડિસ્પ્લે અ સ્ટેટસ બાર ઓન અ ફોર્મ. એટલે કોઈ ફોર્મની અંદર જો મારે સ્ટેટસ બાર મૂકવું હોય તો સ્ટેટસ સ્ટ્રીપ કંટ્રોલનો યુઝ કરી શકાય છે. અને લાસ્ટ વન ઇઝ ન્યુમેરિક અપડાઉન. ન્યુમેરિક અપડાઉન શું છે કે ધ ન્યુમેરિક અપડાઉન કંટ્રોલ પ્રોવાઇડ્સ અ વે ટુ વિઝ્યુઅલી રિપ્રેઝેન્ટ અ ન્યુમેરિક ટેક્સ્ટ બોક્સ. એટલે કે ન્યુમેરિક ટેક્સ્ટ બોક્સ પ્રોવાઈડ કરે, બરાબર. એટલે તેના માટે ન્યુમેરિક અપડાઉન કંટ્રોલનો યુઝ કરી શકાય છે. નેક્સ્ટ topic is difference between POP, OOP and event driven programming language. બરાબર.
તો એનો ડિફરન્સ છે, ડિફરન્સ તમને એક્ઝામમાં પૂછી શકાય છે. ડિફરન્સ તમને એ રીતે બી પૂછાય કે પીઓપી વર્સેસ ઇવેન્ટ ડ્રીવન, અધરવાઇઝ ઓઓપી વર્સેસ ઇવેન્ટ ડ્રીવન, એ રીતે પણ પૂછાય, અધરવાઇઝ 3-3નું પણ પૂછી શકાય. એ રીતે મેં અહીંયા 3-3નું સાથે જ લખી દીધું છે. નાઉ ફર્સ્ટ ડિફરન્સ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ in POP program is divided into small parts called function. બરાબર, અલગ અલગ પાર્ટ્સમાં ડિવાઈડ કરેલું એને શું કહેવાય? ફંક્શન કહેવાય. જ્યારે OOP માં ડિવાઇડેડ ઇન્ટુ પાર્ટ્સ કોલ્ડ ઓબ્જેક્ટ્સ. અને ઇવેન્ટ ડ્રીવન છે, ઇવેન્ટ ડ્રીવન પ્રોગ્રામિંગ છે એ બધું ઇવેન્ટ પર બેઝડ હોય, એટલે ઇવેન્ટ ડ્રીવન એક્શન, એમાં એક્શન પર બેઝડ હોય, એટલે એક્શન બિંગ એક્ઝિક્યુટેડ ઇઝ નોન એઝ ઇવેન્ટ. બરાબર. નાઉ ઇમ્પોર્ટન્સ કોને આપવામાં આવે પીઓપીની અંદર? તો પીઓપીની અંદર ઇમ્પોર્ટન્સ ઇઝ નોટ ગિવન ટુ ડેટા બટ ટુ ફંક્શન્સ. બરાબર, પીઓપીની અંદર ડેટાને ઇમ્પોર્ટન્સ આપવામાં નહીં આવે પણ ફંક્શન્સને આપવામાં આવે, એઝ વેલ એઝ સિક્વન્સ ઓફ એક્શન ટુ બી ડન. જ્યારે ઓઓપીની અંદર ઇમ્પોર્ટન્સ ડેટાને આપવામાં આવે પ્રોસિજર કે ફંક્શન કરતા. બરાબર, બિકોઝ એ રિયલ વર્લ્ડની અંદર કામ કરે છે. In OOP, importance is given to the data rather than procedures or functions because it works as a real world. Now, in event-driven programming language, importance is being given to task or event. બરાબર, જે event-driven programming છે એ શાના પર બેઝડ હોય? ટાસ્ક કે કોઈ ઇવેન્ટ. બરાબર, એમાં ઇમ્પોર્ટન્સ આપવામાં આવે કે કઈ ઇવેન્ટ તમે અકર કરાવો છો, કયું ટાસ્ક પરફોર્મ કરાવો છો, એના પર બેઝડ હોય. રાઈટ, તમે ઇવેન્ટ શું છે એ તમને વધારે ખ્યાલ જ્યારે આવશે જ્યારે આપણે પ્રેક્ટિકલી એને પરફોર્મ કરશું. બરાબર. નાવ નેક્સ્ટ, પીઓપી જે છે એ ટોપ ડાઉન એપ્રોચ છે. બરાબર, તમને બધાને ખબર જ છે, ઓલરેડી તમે પીઓપી ને ઓઓપી તો સ્ટડી કરી ચૂક્યા છો. ત્યાર પછી જે ઓઓપી છે એ બોટમ અપ એપ્રોચ છે. અને આ જે ઇવેન્ટ ડ્રીવન પ્રોગ્રામિંગ છે એ પર્ટિક્યુલર ઇવેન્ટ પર બેઝ છે, એટલા માટે કઈ તમે ઇવેન્ટ રાઇઝ કરાવો છો, કઈ ઇવેન્ટ કોલ કરાવો છો એના પર ડિપેન્ડ હોય. ઇટ ડિપેન્ડ્સ ઓન વિચ પર્ટિક્યુલર ઇવેન્ટ હેઝ બીન રાઇઝડ ઓર કોલ્ડ. નાઉ નેક્સ્ટ, પીઓપી ડઝ નોટ હેવ એની એક્સેસ સ્પેસિફાયર. પીઓપીની અંદર કોઈ એક્સેસ સ્પેસિફાયર નથી હોતું, એટલે કે એક્સેસ સ્પેસિફાયર એટલે શું કે પબ્લિક, પ્રાઇવેટ, પ્રોટેક્ટેડ, આવા કોઈ બી જાતના એક્સેસ સ્પેસિફાયર પીઓપીની અંદર નહીં આવે. જ્યારે ઓઓપીની અંદર એક્સેસ સ્પેસિફાયર હોય, જેમ કે પબ્લિક, પ્રાઇવેટ, પ્રોટેક્ટેડ એક્સેટ્રા. રાઈટ, એ જ રીતે સેમ ઇવેન્ટ ડ્રીવનની અંદર પણ એક્સેસ સ્પેસિફાયર હોય, પબ્લિક, પ્રાઇવેટ, પ્રોટેક્ટેડ એક્સેટ્રા. નેક્સ્ટ, in POP, data can move freely from function to function in the system. POP ની અંદર ડેટા ઇઝીલી મૂવ કરી શકે ફંક્શન ટુ ફંક્શનની અંદર, જ્યારે OOP ની અંદર એટલા ઇઝીલી એ મૂવ નહીં થાય. ઓબ્જેક્ટ કેન મૂવ, હા ડેટા, પણ આમાં ઓબ્જેક્ટ મૂવ થાય, કોમ્યુનિકેટ વિથ ઇચ અધર થ્રુ મેમ્બર ફંક્શન થ્રુ કોમ્યુનિકેટ કરે. રાઈટ, ત્યાર પછી ઇવેન્ટ ડ્રીવનની અંદર ડેટા કેન બી પ્રોસીડ અકોર્ડિંગ ટુ ઇવેન્ટ બિંગ એક્ઝિક્યુટેડ ઓર કોલ્ડ. અહીંયા બધું ઇવેન્ટ ડ્રીવનમાં બધું ઇવેન્ટ પર જ બેઝડ હોય. બરાબર, એટલે કઈ ઇવેન્ટ તમે એક્ઝિક્યુટ કે કઈ ઇવેન્ટ તમે કોલ કરાવો છો એના પર ડિપેન્ડ છે. Now, to add new data and function in POP is not so easy. POP ની અંદર જો આપણે કોઈ ડેટા કે કોઈ ફંક્શન એડ કરવા હોય નવા, તો એટલું ઇઝીલી આપણે એડ નહીં કરી શકીએ. જ્યારે OOP ની અંદર આપણે ઇઝીલી ન્યૂ ડેટા કે ફંક્શન એડ કરાવી શકીએ છીએ. સેમ એ જ રીતે ઇવેન્ટ ડ્રીવનની અંદર પણ possible and easy way to add new data and function. Okay. Next difference, in POP, most function uses global data for sharing that can be accessed freely from function to function in the system. એટલે કે ડેટાને આપણે ફ્રીલી ફંક્શન ટુ ફંક્શન આપણે એને મૂવ કરાવી શકીએ, તો આપણે આગળ પણ જોયું, તો એના માટે ગ્લોબલ ડેટા ફંક્શનનો યુઝ થશે. જ્યારે ઓઓપીની અંદર ડેટા કેન નોટ મૂવ ઇઝીલી ફ્રોમ ફંક્શન ટુ ફંક્શન, આમાં ઇઝીલી મૂવ નહીં કરી શકો, બિકોઝ ઇટ કેન બી કેપ પબ્લિક, પ્રાઇવેટ, સો વી કેન કંટ્રોલ ધી એક્સેસ ઓફ ડેટા. બરાબર, એટલે કે જો આપણે પબ્લિકલી રાખીએ તો જ આપણે એને કરાવી શકીએ, પ્રાઇવેટ હોય તો એ ઇઝીલી મૂવ નહીં થાય, તો આમાં એક્સેસ સ્પેસિફાયર પર ડિપેન્ડ હોય. સેમ એ જ રીતે ઇવેન્ટ ડ્રીવનની અંદર પણ ડિપેન્ડ્સ ઓન એક્સેસ સ્પેસિફાયર. રાઈટ, કે પબ્લિક રાખીએ કે પ્રાઇવેટ રાખીએ એના પર ડિપેન્ડ હોય. Now, next difference is POP does not have any proper way for hiding data, so it is less secure. બરાબર, તો પ્રોપર હાઇડિંગ ડેટા આપણે નહીં કરી શકીએ એટલે એટલું સિક્યોર નથી પીઓપી. જ્યારે ઓઓપીમાં આપણે ડેટા હાઇડિંગ પ્રોવાઈડ કરેલું છે એટલે એ મોર સિક્યુરિટી પ્રોવાઈડ કરે. એ જ રીતે ઇવેન્ટ ડ્રીવનની અંદર પણ ડેટા હાઇડિંગ અવેલેબલ છે એટલે પ્રોવાઇડ્સ મોર સિક્યુરિટી. નેક્સ્ટ, ઓવરલોડિંગ ઇઝ નોટ પોસિબલ ઇન પીઓપી. રાઈટ, ઓવરલોડિંગ તમે ઓલરેડી ભણી ચૂક્યા છો, તો આપણે એને પાછું રિવાઇઝ નથી કરતા.
So in OOP, overloading is possible in the form of function overloading and operator overloading. સેમ એ જ રીતે ઇવેન્ટ ડ્રીવનમાં પણ સેમ જ આવશે કે ઓવરલોડિંગ ઇઝ પોસિબલ ઇન ધ ફોર્મ ઓફ ફંક્શન ઓવરલોડિંગ એન્ડ ઓપરેટર ઓવરલોડિંગ. એક્ઝામ્પલની વાત કરીએ તો પીઓપીની અંદર કઈ લેંગ્વેજ આવશે? સી. તમે જે ઓલરેડી સ્ટડી કરી ચૂક્યા છો. તો સી એ કઈ લેંગ્વેજ છે? પીઓપી એટલે કે પ્રોસિજર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ, રાઈટ. ત્યાર પછી છે ફોર્ટન છે, પાસ્કલ છે, એ બધી પીઓપી લેંગ્વેજ છે. ત્યાર પછી ઓઓપીના એક્ઝામ્પલ છે સી પ્લસ પ્લસ, બરાબર. સી પ્લસ પ્લસ છે, જાવા છે, VB.NET પણ ઓઓપી લેંગ્વેજ કહી શકાય. ત્યાર પછી ઇવેન્ટ ડ્રીવન જે લેંગ્વેજ જે છે એમાં આવશે VB.NET, અને જેટલી પણ વિન્ડો ડ્રીવન પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે એ બધી ઇવેન્ટ ડ્રીવન લેંગ્વેજ કહેવાશે, રાઈટ. સો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું પ્રોપર્ટીઝ, ઇવેન્ટ અને મેથડની વાત કરીશું. થેન્ક યુ.